નમસ્તે મિત્રો, હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી 3 દિવસ માટે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેની અંદર કયા જિલ્લામાં કઈ તારીખે વરસાદ થશે તે અંગેની માહિતી છે તે ગુજરાતના નકશા દ્વારા આજના વિડીયોમાં તમને આપીશું। તો થોડો ટાઈમ કાઢી આજનો વિડીયો જોઈ લેશો તો આગામી 3 દિવસમાં વરસાદને લગતી માહિતી છે તે તમને મળી જશે। મિત્રો, વિડીયોની શરૂઆત કરી પહેલા ખાસ વિનંતી છે, 87% કરતાં વધુ ગુજરાતી લોકો આપણી ચેનલના વિડીયો દરરોજ જુએ છે, પરંતુ હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન છે અને અત્યારે જ પ્રેસ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન પણ દબાવજો, જેથી આ ચેનલ ઉપર જેવા વિડીયો અપલોડ થાય તરત જ તમને સૂચના મળી જાય। તો ચાલો મિત્રો, આપણે આજના વિડીયોની શરૂઆત કરી। મિત્રો, પૂરી માહિતી માટે ખાસ વિડીયોને અંત સુધી જોજો। ગુજરાતમાં હવે આગામી ટૂંક સમયમાં પ્રી મોનસૂન એક્ટિવિટી તેનો પ્રારંભ છે તે થવા જઈ રહ્યો છે, જેના ભાગરૂપે અનેક જિલ્લામાં 4 જૂનથી લઈ 6 જૂન દરમિયાન હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે। હવામાન વિભાગના મતે રાજ્યમાં હાલ દક્ષિણ અને પશ્ચિમ દિશાનો પવન છે તે વાય છે। ગુજરાતના નકશા દ્વારા આગળ આપણે જોઈશું કે કઈ તારીખે કયા જિલ્લાની અંદર વરસાદની આગાહી છે। તેના પહેલા જોઈ લઈએ તો હાલની સ્થિતિ પ્રમાણે ગુજરાતમાં જૂનના 3જા સપ્તાહથી ચોમાસાનો વિધિવત રીતે પ્રારંભ છે તે થઈ શકે છે, એટલે જૂનના 3જા અઠવાડિયાથી ગુજરાતમાં ચોમાસું બેસી શકે છે। હવે આપણે જોઈએ તો આગામી 4 જૂનના રોજ ગુજરાતના કયા વિસ્તારની અંદર વરસાદ પડશે, તો દાહોદ, આણંદ, ભાવનગર, અમરેલી અને દાદરા અને નગર હવેલી આ 5 વિસ્તારની અંદર ગુજરાતની અંદર 4 જૂનના રોજ વરસાદ થઈ શકે છે। હવે 5 જૂનના રોજ ગુજરાતના કયા વિસ્તારમાં વરસાદ વરસશે તે જોઈએ તો રાજકોટ, બોટાદ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ અને દાદરા અને નગર હવેલી આટલા વિસ્તારની અંદર 5 જૂનના રોજ વરસાદ પડવાની પૂરેપૂરી શક્યતા છે। હવે 6 જૂનના રોજ ગુજરાતના કયા વિસ્તારમાં વરસાદ પડશે તે જોઈએ તો કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, આણંદ, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ અને દાદરા અને નગર હવેલી આટલા વિસ્તારની અંદર 6 જૂનના રોજ વરસાદ પડવાની શક્યતા છે। તો મિત્રો, આગામી 4 થી લઈ 6 જૂનના રોજ ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર વરસાદ વરસશે તેની માહિતી આપણે જોઈ। સૌરાષ્ટ્રની અંદર 30 થી 40 કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે।